नमस्ते विद्यार्थी मित्रों, हूँ ज्योति रोहित। ये बार सुखा यूट्यूब चैनल में आपको हार्दिक स्वागत है। आज आप धोरण छ विषय गणित प्रकरण त्रण संख्या साथ रमत प्रकरण अभ्यास करीशू। विद्यार्थी मित्रों, एम जे प्रथम मुद्दों जो है अवयव ने अवयव, सौ प्रथम आप अवयव विषय चर्चा करी। तो विद्यार्थी मित्रों, अवयव शू है? अवयव संख्या अवयवों ते संख्या भाजक छे। संख्या अवयवों कोईपण संख्या आपेली हो ते संख्या भाजक छे। तो भाजक के रीते छे ते आपणे अहीं आपणे जोईए। तो विद्यार्थी मित्रों, कोईपण एक संख्या आपेली छे चार संख्या आपेली छे, तो एने आपणे एक वडे भागीए, एक वडे भागीए, आपणे जेना वडे भागीए छे તેને વિદ્યાર્થી મિત્રો ભાજક તરીકે ઓળખવામાં આવે છે। તો એક છો ચાર બાદ કરીને શૂન્ય, એક વડે આપણે આ ચારને ભાગી શકીએ। તો આ જે એક છે એને વિદ્યાર્થી મિત્રો કહેવામાં આવે છે ભાજક। આ ચાર જે છે એ છે ભાગફળ, અને આ શૂન્ય જે છે એ શેષ છે। હવે આપણે બીજું જોઈએ તો બે વડે ભાગીએ ચાર, તો ચાર આપણે બે વડે ભાગીશું તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? બે ગુણા ચાર, બાદબાકી કરીએ ચાર માંથી ચાર જાય તો શૂન્ય। બે વડે પણ ચારને ભાગી શકાય છે। હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ ત્રણ વડે ભાગી શકાય છે કે નહીં? ચાર ત્રણ વડે ભાગીએ તો ત્રણ એક ત્રણ કરીએ, चार वे भागी
चार एकाने कड़ी में बाय क्या आवेश निकल मित्रों चार तारी बार बाल बाकी कर ये एक माथी में जाए सुनियो ये माथी में जाए सुन चार बड़े में बारह बड़ी सकाई पांच बड़े भागी सकास निकल मित्रों ना कारण के पांच एकाने कड़ी में बार आपको नची अबे छह एकाने कड़ी में जाए निकल मित्रों छह एकाने कड़ी में बार आवेश है तो हाँ छह दू बार इसलिए आपने बार में छह बड़े भागी सकी छोड़ू बार एक बात एक जैसे नहीं होगी बात नहीं है सुनी अब अगर भी इतने दिन तो अपने सात बार बैठ सके सुन ना कारण सात एक तू सात अने सात दो चौथे जैसे बार करता वो दिया जी मतलब अपने सात बार अपने बैठ सके सुन नहीं इतने सात कर छह करता मोटी संख्या वाले एक बार में अपने बाकी सके सुन नहीं अब एक संख्या वाले जो बाकी सके सुविधा मित्रों के बार में बार बड़े बाकी सके बार बड़े अपने को मैसेज दीजिए बार एक ऊ बार एक बार एक जैसे सुनियो भी माध्यम की जैसे सुनियो और इधर मित्रों अन्य आपने बार मावाया पढ़िया जेन भाजक छे ये भाजक छे ये आप बार मावाया हो कि जेना वाले आपने बार में हिस्से पति से किए जी पहले पहले छे एक बार मावाया बार मावाया कितना प्रसे एक बे त्रण पची आ चार पची आ छ पची आ बार आ जे छे के बार ना अवयव हो छे सॉल्व करी लेजो मित्रों હવે એટલે મિત્રો આપણે આગળ જોઈશું કે સંપૂર્ણ સંખ્યા કોને કહેવાય તો જે સંખ્યા માટે તેના બધા અવયવોનો સરવાળો તે સંખ્યા કરતાં બમણો થાય એવી સંખ્યાને સંપૂર્ણ સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે જે સંખ્યા માટે તેના બધા જ અવયવોનો સરવાળો દાખલા તરીકે આપણે 6 લઈએ તો 6 નો અવયવ 6 નો અવયવ આપણે કેવી રીતે લખી શકીએ યાદ મિત્રો 6 ને 1 વડે ભાગી શકીએ હા 1 6 6 એટલે 1 એ 6 નો અવયવ 6 ને આપણે 2 વડે ભાગી શકીએ હા 2 તારી 6 એટલે 2 6 નો અવયવ છે छोड़ने तो तुम्हारे भागी से किए हाँ तुम्हारे दुना छो इधर तुम्हारे पुणे छोड़ा हुआ है उसे छोड़ने पर चार वाले भागी से किए ना कारण कि चार एक चार हजार दो आठ इच्छा करता वो दी जाएगी इतना मटे पड़े चार पड़े आज छोड़ने भागी से किस नहीं इतना मटे चार के छोड़ो और भैया की बात से नहीं पांच वाले पर अपने भागी से किए कारण कि पांच दो से थे छह वाले भागी से किस हाँ छ एक छ तो आज एक बे त्रण छ जे छे एक सुमणी विद्यार्थी मित्र आपने छ ना अवयव मळ्या तो आज अवयव नो सरवाळो अहींया शुं कर्युं छे जे संख्या माटे तेना बधा अवयव नो सरवाळो ते संख्या करता बमणो थाय तो आ छ नो अवयव छे ए संख्या नो सरवाळो करीए तो 1 2 3 6 बराबर कितलो थाय विद्यार्थी मित्रो 2 ने 3 संपूर्ण संख्या अभी जैसे अपने परीक्षा में एमसीक्यू में अथवा तो एक मार्क का सवाल पूछा है कि नीचेना में से कई संख्या संपूर्ण संख्या है तो विद्यार्थी मित्रों तुम्हारे बधी संख्याओं में अवयव पाड़ी चेक कर लेवानो और पछी ते माथी साचो जवाब लखवानो संपूर्ण संख्या क्यारे कहेवाय के ज्यारे कोई पण संख्या आपेली होय तेना अवयव नो सरवाळो ते संख्या करता केवो होय विद्यार्थी मित्रों बे गणो होय एटले के बमणो होय तो ज ते संपूर्ण संख्या तरीके ओळखाय હવે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ અવયવ તો દરેક સંખ્યાના અવયવ તે સંખ્યા કરતાં વધારે અથવા તેના બરાબર હોય છે તો કોઈ પણ સંખ્યા આપણે લઈ લઈએ ધારો કે 2 છે તો 2 ના જે અવયવીય છે એ શું કીધું છે તે સંખ્યા કરતાં વધારે અથવા તેના બરાબર હોય છે હવે આપણે વિદ્યાર્થી મિત્રો 2 લઈએ તો 2 ના અવયવ 2 ના અવયવ
विद्यार्थी मित्रों
एक जे छे ए अविभाज्य के विभाज्य संख्या नथी। तमने एमसीक्यू में सवाल पूछाय कि नीचेनामांथी कई एक संख्या छे के जे अविभाज्य में नथी आवती अने विभाज्य में पण नथी आवती, तो ते संख्या छे एक। और पड़ी गया थी। हवे आपणे आगळ जोईशुं विभाज्य संख्या कोने कहेवाय। तो बे करता वधु अवयव धरावती संख्या ने विभाज्य संख्या तरीके ओळखवामां आवे छे। बे करता वधारे अवयव जेने होय तेने विभाज्य संख्या। अविभाज्य संख्या कितना अवयव होय एवं पण एमसीक्यू में तमने पूछाय सके। विकल्प वाला प्रश्नों में के एक मार्क ना प्रश्नों में तमने पूछाई सके के केवी संख्याओं ने मात्र बे ज अवयव होय, तो ते कई संख्या छे विद्यार्थी मित्रों? अविभाज्य संख्याओं ने मात्र बे ज अवयव होय। अने जे विभाज्य संख्याओं ने बे करता वधु अवयव होय, विभाज्य संख्याओं ने बे करता वधु अवयव होय, दाखला तरीके आपणे लईए चार। चार मां अवयव જોઈએ। चार मां अवयव કયા કયા આપણે જોઈ ગયા વિદ્યાર્થી મિત્રો? પહેલા જ એક બે ચાર, ચાર માં અવયવ એક બે ચાર, બે કરતા વધુ અવયવ છે। ચાર માં અવયવ બે કરતા વધુ અવયવ છે, કયા છે? એક બે ચાર। એવી જ રીતે છ ના અવયવો, છ ના અવયવ કયા કયા વિદ્યાર્થી મિત્રો? એક બે ત્રણ અને છ। છ ના અવયવ કયા કયા થાય? એક બે ત્રણ અને છ, બરાબર। એક વડે છ ને ભાગી શકીએ, બે વડે પણ છ ને ભાગી શકીએ, ત્રણ વડે પણ છ ને ભાગી શકીએ અને છ વડે છ ને ભાગી શકીએ। તો આ છ ના અવયવ છે અને તે બે કરતા વધારે છે। એવી જ રીતે આઠ આપણે જોઈએ, આઠ ના અવયવ કયા કયા થાય વિદ્યાર્થી મિત્રો? આપણે આઠ ને એક વડે ભાગી શકીએ, આઠ ને આપણે બે વડે પણ ભાગી શકીએ, આઠ ને આપણે ત્રણ વડે ભાગી શકતા નથી, આઠ ને આપણે ચાર વડે ભાગી શકીએ, બરાબર છે। આઠ ને આપણે પાંચ વડે ભાગી શકતા નથી, આઠ ને આપણે છ વડે પણ ભાગી શકતા નથી, આઠ ને આપણે સાત વડે પણ ભાગી શકતા નથી, આપણે આઠ ને આઠ વડે ભાગી શકીએ છીએ। તો આ આઠ ના અવયવ કયા કયા છે વિદ્યાર્થી મિત્રો? એક બે ચાર અને આઠ, એ આઠના અવયવો થશે અને તે બે કરતા વધારે છે, બરાબર છે। તો આવેલી બધી સંખ્યાઓ જે છે એ વિભાજ્ય સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે। હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ બે કે એટલી સંખ્યાઓ, તો બે કી સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાઓ બે ની અવયવી હોય, જે સંખ્યાઓ બે ની અવયવી હોય, એટલે કે જે સંખ્યાને આપણે બે વડે ભાગી શકીએ તેવી સંખ્યા હોય, ચાર છ આઠ દસ બાર ચૌદ, આવી જે બધી સંખ્યાઓ જે છે જેને આપણે બે વડે ભાગી શકીએ છીએ તેવી સંખ્યાઓને બેકી સંખ્યા તરીકે ઓળખવામાં આવે છે, બરાબર છે। એવી રીતે એકી સંખ્યાઓ આપણે જોઈએ, તો જે સંખ્યાઓ બે ની અવયવી ન હોય એટલે કે એને આપણે બે વડે ભાગી ન શકીએ, બે વડે ભાગી ન શકીએ તેવી સંખ્યાઓ જે છે એ કેવી સંખ્યાઓ જે વિદ્યાર્થી મિત્રો? એકી સંખ્યાઓ, દાખલા તરીકે એક ત્રણ પાંચ સાત નવ, આવી જે બધી સંખ્યાઓ જે છે વિદ્યાર્થી મિત્રો એ એકી સંખ્યાઓ છે। હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ સંખ્યાની વિભાજ્ય તેની ચાવી, તો સૌપ્રથમ આપણે જોઈએ દસ ની વિભાજ્ય તેની ચાવી। હવે વિદ્યાર્થી મિત્રો કોઈ પણ સંખ્યા આપી હોય એને આપણે દસ વડે ભાગી શકીશું એવું આપણે કેવી રીતે નક્કી કરી શકીએ? તો એના માટે દસ ની વિભાજ્યની ચાવી છે કે કોઈ પણ સંખ્યા આપેલી હોય તેનો એકમનો અંક જે છે એ જો શૂન્ય હોય, કોઈ પણ સંખ્યા આપેલી હોય તેનો એકમનો અંક શૂન્ય હોય તો તે સંખ્યાને આપણે દસ વડે ભાગી શકીએ। દાખલા તરીકે આપણે કોઈ સંખ્યા લઈએ એકમનો અંક શૂન્ય હોય તેવી, એકસો ને વીસ છે, વિદ્યાર્થી મિત્રો આને આપણે દસ વડે કેવી રીતે ભાગી શકીએ? દસ ઇન્ટુ દસ, બાદબાકી એક વાર થઈ જાય શૂન્ય, બે અહીંયા શૂન્ય જોઈએ દસ ટુ વીસ, બાદબાકી કરે તો બે વાર થઈ જાય શૂન્ય શૂન્ય, બરાબર। એકસો વીસ આપણે દસ વડે ભાગી શક્યા,
આ રીતે આપણે કોઈ પણ સંખ્યા લઈએ 150 લઈએ 160 લઈએ 1000 લઈએ હવે કોઈ પણ સંખ્યા લઈએ કેટલી પણ અંકની આપણે સંખ્યા લઈએ અને તેનો એકમનો અંક જો શૂન્ય હોય તો આપણે તેને 10 વડે નિશેષ ભાગી શકીએ તો આ છે અબસની વિભાજ્યતા ચાલો હવે વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ તો પાંચમી વિભાજ્યતાની ચાલો તો કોઈ પણ સંખ્યા આપેલી હોય ને તેનો એકમનો અંક શૂન્ય અથવા 5 હોય કોઈ પણ સંખ્યા આપેલી હોય તેનો એકમનો અંક શૂન્ય અથવા 5 હોય તો તેવી જે સંખ્યા હોય તેને આપણે 5 વડે નિશેષ ભાગી શકીએ તો વિદ્યાર્થી મિત્રો કોઈ એક ઉદાહરણ લઈએ 125 સંખ્યા આપેલી છે એનો એકમનો અંક 5 બીજું કોઈ આપણે સંખ્યા લઈએ 150 જેનો એકમનો અંક જો 5 અથવા શૂન્ય હોય તો તેવી સંખ્યાને આપણે 5 વડે નિશેષ ભાગી શકીએ બરાબર છે હવે પછી આપણે સંખ્યા જોઈએ વિભાજ્યતાની ચાવી જોઈએ તો પેલી વિભાજ્યતાની ચાવી કોઈ પણ સંખ્યા આપેલી હોય તો તેનો એકમનો અંક જે છે એકમનો અંક જે છે એ જો બેકી સંખ્યા હોય એકમનો અંક જો બેકી સંખ્યા હોય એટલે કે જે 2 વડે ભાગી શકાય તેવો હોય તો તેવી જે સંખ્યા જે છે તેને આપણે 2 વડે નિશેષ ભાગી શકીએ છીએ કે વિદ્યાર્થી મિત્રો આપણે કોઈ પણ એક સંખ્યા લઈ લઈએ દાખલા તરીકે આપણે લઈએ 242 તો એને આપણે 2 વડે ભાગી શકીએ કે નહીં શકી શકીએ નહીં કેમ ખબર પડે કે અહીં એકમનો અંક છે જે છે એ 2 છે અને 2 ને આપણે 2 વડે ભાગી શકીએ તો જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો 2 2 2 2 શૂન્ય 4 અને જે 2 ઉપરિયા 2 2 4 બાબા કી ગઈ એમ ચાર માં જે જાય શૂન્ય 2 ને જે ઉપર 2 1 2 બાબા કી ગઈ શૂન્ય આ રીતે આ 242 ને આપણે 2 વડે ભાગી શકીએ એવી રીતે કોઈ બીજી સંખ્યા હોય દાખલા તરીકે 244 હોય 1552 હોય 1884 હોય કોઈ પણ સંખ્યા આપેલી હોય તો ત્યાં આવી જશે મિત્રો અને તેનો જે એકમનો અંક છે એટલે કે આ પહેલો અંક એને આપણે જો 2 વડે ભાગી શકીએ તો કોઈ પણ સંખ્યા આપેલી હોય તેને આપણે 2 વડે ભાગી શકીએ હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ 3ની વિભાજ્યતાની ચાવી તો 3ની વિભાજ્યતાની ચાવીમાં કોઈ પણ સંખ્યા આપેલી હોય એ સંખ્યાને આપણે 3 વડે ભાગી શકીશું કે કેવી રીતે નક્કી કરી શકાય તો એ સંખ્યાના જે દરેક અંકો જે છે એ અંકોનો સરવાળો કરતા જે આપણને પરિણામ મળે છે એ પરિણામને જો આપણે 3 વડે ભાગી શકીએ તો તે સંખ્યાને આપણે 3 વડે ભાગી શકીએ સમજી ગયા વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણ લઈશું કે 129 સંખ્યા આપેલી છે હવે વિદ્યાર્થી મિત્રો એના દરેક અંકોનો આપણે સરવાળો કરીએ 1 2 9 સરવાળો કેટલો મળે છે વિદ્યાર્થી મિત્રો 1 3 9 12 હવે જે 12 વડે વિદ્યાર્થી મિત્રો એને આપણે 3 વડે ભાગી શકીએ છીએ 3 4 12 તો આપણે આ સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકીશું જોઈએ વિદ્યાર્થી મિત્રો 129 ભાગી 3 3 4 12 1 0 1 0 9 3 9 9 0 બરાબર છે
એવી રીતે બીજી આપણે સંખ્યા લઈએ તો 162 હવે આ 162 ની સંખ્યા આપણે સરવાળો કરીએ તો 1 + 6 + 2 કેટલા થાય વિદ્યાર્થી મિત્રો 6 × 7 = 9 આ 9 ને આપણે 3 વડે ડિવાઈડ કરી શકીએ છીએ 3 × 9 હવે આ 162 ને 3 વડે ભાગાશે એટલે ચેક કરીએ તો 165/3 તો વિદ્યાર્થી મિત્રો અહીં પેલા 16 છે તો આપણે 3 × 15 કરીશું 1 માંથી 0 6 માંથી 5 1 બે બીજો ઉતરે 3 × 6 = 12 બરાબર છે વિદ્યાર્થી મિત્રો તો આપણે 162 માં 3 વડે ભાગી શક્યા કારણ કે 162 માં દરેક અંકોનો સરવાળો કરતા જે પરિણામ મળે છે તેને આપણે 3 વડે ભાગી શકીએ છીએ એવી રીતે 3 અંકની સંખ્યાઓ 4 અંકની સંખ્યા 5 અંકની સંખ્યા કોઈ પણ અંકની સંખ્યા હોય અને જો તેનો સરવાળ તે દરેક અંકોનો સરવાળો કરતા જે પરિણામ મળે છે તેને આપણે 3 વડે ભાગી શકીએ તો તે આખી સંખ્યાને આપણે 3 વડે ભાગી શકીએ હવે વિદ્યાર્થી મિત્રો આપણે બીજી જોઈએ 6 ની વિભાજનની ચાવી હવે 6 ની વિભાજનની ચાવીમાં વિદ્યાર્થી મિત્રો કોઈ પણ સંખ્યા આપેલી હોય તેને આપણે 6 વડે ભાગી શકીશું એવું આપણે કેવી રીતે નક્કી કરી શકીએ કે કોઈ પણ સંખ્યા આપેલી હોય તેને જો આપણે 2 અને 3 વડે નિશેષ ભાગી શકીએ કોઈ પણ સંખ્યા આપેલી હોય તેને આપણે 2 અને 3 વડે નિશેષ ભાગી શકીએ તો તે સંખ્યાને આપણે 6 વડે નિશેષ ભાગી શકીએ તો કોઈ એક સંખ્યા લઈએ વિદ્યાર્થી મિત્રો ધારો કે 150 છે હવે 150 ને આપણે 6 વડે ભાગી શકીશું કે કેવી રીતે નક્કી કરી શકીએ તો આ એ જે સંખ્યા છે એને આપણે 2 વડે ભાગી અને 3 વડે ભાગી જો બંને વડે જો ભાગાય તો આ સંખ્યાને આપણે 6 વડે ભાગી શકીશું આપણે આ સંખ્યાને જો 2 વડે ભાગીશું તો કેટલા આવશે વિદ્યાર્થી મિત્રો 150/2 કેટલા આવશે 7 2 એટલે કે 2 × 7 = 14 શૂન્ય 5 × 5 = 1 અને શૂન્ય ની 14 2 × 5 = 10 2 વડે ભાગો તો કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો 75 એટલે કે 150 2 વડે ભગાય છે એવી જ રીતે આપણે 150 ને 3 વડે ભાગીએ તો અહીંયા શું આવશે 3 × 5 = 15 1 × 5 = 0 5 × 5 = 0 કેટલા આવે છે 50 એટલે 2 અને 3 વડે આપણે આ 150 ને ભાગી શકીએ છીએ એટલા માટે આ 150 ને 6 વડે પણ ભાગી શકીશું એ આપણે જોઈ રહ્યા છીએ 150/6 તો જોઈ લઈએ મિત્રો અહીંયા 15 છે એટલા માટે 6 × 2 = 12 કરીશું 1 × 1 = 0 5 × 2 = 3 બીજો ઉદાહરણ 0 30 છે 6 × 5 = 30 તો આપણે મળે 0 અને 6 વડે આ 150 ને નિશેષ ભાગી શક્યા આવી રીતે કોઈ પણ સંખ્યા આપેલી હોય જો તે સંખ્યા 2 વડે પણ ભાગી શકાય અને 3 વડે પણ ભાગી શકાય તો તેવી સંખ્યા આપણે 6 વડે ભાગી શકીએ બરાબર છે દાખલા તરીકે બીજી સંખ્યા 900 તો આવી ઘણી બધી સંખ્યાઓ તમને આવી આપવામાં આવી હોય અને એવું પૂછવામાં આવે કે ને એવી સંખ્યા શોધો કે જે જેને 6 વડે નિશેષ ભાગી શકાય તો આપણે શું ચેક કરવું પડે વિદ્યાર્થી મિત્રો એને પહેલા 2 વડે ભાગી જોવી પડે પછી 3 વડે ભાગી જોવી પડે અને જો તે સંખ્યા જો 2 અને 3 વડે ભગાય તો જ તે સંખ્યા 6 વડે ભાગી શકાય હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે 4 ની વિભાજનની છે તો 4 ની વિભાજનની ચાવીમાં કોઈ પણ સંખ્યા આપેલી હોય તેના પાછળના બે અંકો એટલે કે એકમ અને દશકના અંકો જો 4 વડે ભાગી શકાય પાછળના બે અંકો એકમ અને દશકના અંકો જો 4 વડે ભાગી શકાય તો તે સંખ્યાને આવી સંખ્યાને આપણે 4 વડે નિશેષ ભાગી શકીશું બરાબર છે વિદ્યાર્થી મિત્રો તો આપણે ઉદાહરણ જોઈએ 312
अवयव अंक आपवामां आव्यो छे। तो विद्यार्थी मित्रों अहीं 12 छे एने आपणे 4 वडे भागी शकीए। एकम अने દશમનો અંક એ 4 ને આપણે આ 12 ને આપણે 4 વડે ભાગી શકીએ છીએ। અથવા બીજો વિદ્યાર્થી મિત્રો 4 તારી 12 તો આ 312 ને આપણે 4 વડે ભાગી શકીએ છીએ। ચેક કરી લઈએ 4। તો વિદ્યાર્થી મિત્રો અહીં કેટલા વડે ગુણો પડશે? 7 વડે। 7 4 4 7 28। वेर भागोड़ा है विद्यार्थी मित्रों, અહીં 1 માંથી 8 જશે એટલે 10 અક અહીં 2 11 માંથી 8 જાય તો કેટલા રહે? 3 અને આ નીચે ઉતર્યો 2। હવે 4 એકા ઘડિયામાં 32 કે આવી વિદ્યાર્થી મિત્રો 30 એટલે 4 8 32 3 માંથી 3 જાય શૂન્ય 2 માંથી 2 જાય શૂન્ય। તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે કોઈ પણ સંખ્યા આપી હોય અને તેના પાછળના એકક અને દશકની દશકના જે અંકો છે એ જો 4 વડે ભાગી શકાય તો તે આખી સંખ્યાને આપણે 4 વડે નિશેષ ભાગી શકીએ। દાખલા તરીકે 236 328 એટલે આવી રીતે પણ આપણે સંખ્યા આપેલી હોય અને તેના જે પાછળના જે અંકો છે એકમના દશમના અંકો એને જો આપણે 4 વડે નિશેષ ભાગી શકીએ તો તે આખી સંખ્યાને તે 4 અંકીય કે 5 અંકીય હોય પરંતુ તે આખી સંખ્યાને આપણે 4 વડે નિશેષ ભાગી શકીએ। થેન્ક યુ।